नमस्कार, आप જોઈ રહ્યા છો પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી અને હું છું ભાવિકા વ્યાસ। એક મહત્વના સમાચાર ડીસાથી। ડીસા નગરપાલિકામાં હવે વોર્ડ 6 નો રહેશે દબદબો। ડીસા નગરપાલિકાના ચૂંટણી જંગમાં આ વખતે સૌની નજર વોર્ડ 6 પર કેન્દ્રિત થઈ છે। ભાજપે વોર્ડ 8 માં આ વખતે પીઢ અગ્રણી વાસુભાઈ મોટ, યુવા અગ્રણી રાજુભાઈ ઠક્કર, પૂનમબેન ભાટી અને નયનાબેન સોલંકીને મેદાનમાં ઉતાર્યા છે। ત્યારે આ ચારેય ઉમેદવારોએ આજે સવારે વાડી રોડ વિસ્તારમાં સાવિત્રી મંડપ ખાતે વડીલોના આશીર્વાદ લીધા બાદ વિઘ્નહર્તા ગજાનનના દર્શન કરી વાજતે ગાજતે ઉમેદવારી નોંધાવી હતી। ફોર્મ ભર્યા બાદ વોર્ડ 6ના ભાજપના ઉમેદવારોએ વિજયનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો। રિપોર્ટર પંકજ પરમાર, પ્રાઇમ ઇન્ડિયા ન્યૂઝ, ડીસા। ભારતીય જનતા પાર્ટીએ અમને ફરીથી ટિકિટ આપી અને જે અમે કરેલા કામો અને ભારતીય જનતા પાર્ટીના વિકાસના હિસાબે પબ્લિકે અમારા વિકાસના હિસાબે ફરીથી અમને જે ઈચ્છા રાખી અને પાર્ટી અમને ટિકિટ આપી અને અમે વોર્ડ નંબર 6માં આખી પેનલ જંગી બહુમતીથી વિજય બનશું।